નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વાસુરભાઈ। આજે આપણે સ્વતંત્ર દિવસ નિમિત્તે મળ્યા છીએ 75માં સ્વતંત્ર દિવસ નિમિત્તે 15મી ઓગસ્ટના દિવસે। તો આ બધા ખેડૂતોને જય માતાજી, જય જવાન, જય કિસાન। તો આજે આપણે વાત કરવી છે 2 મિનિટ માટે કે ખેડૂતોને અત્યારે આવી પોઝિશનમાં આવા વાતાવરણની અંદર કયો સ્પ્રે કરવો એની સંપૂર્ણ માહિતી આપણે આપશું 2 મિનિટની અંદર। તો આવા વિડીયો વધારેમાં વધારે શેર કરજો જેથી કરીને બધા ખેડૂતોને સંપૂર્ણ માહિતી મળી રહે। તો સૌપ્રથમ પહેલાં તો અત્યારે આવા સમયની અંદર ખેડૂતોને પૂરતું માર્ગદર્શન નથી હોતું, એના કારણે ખેડૂતોને દવાના કઈ રીતે ક્યારે છંટકાવ કરવો એના કારણે ખેડૂતોને ઘણી ખોટ આવતી હોય છે, પૂરું માર્ગદર્શન નથી હોતું એના કારણે। તો હવે આપણે ખેડૂતોને પૂરેપૂરું માર્ગદર્શન આપીએ કે અત્યારે આવા સમયની અંદર, આવા વાતાવરણની અંદર અત્યારે જે રોગોમાં એટેક છે, જેમ કે ઈયળનું એટેક અત્યારે મગફળીની અંદર ગજબનું જોવા મળે છે, તો એના માટે કઈ દવાનો સ્પ્રે કરવો? તો એની માટે આપણે યુપીએલ કંપનીનું સેન્જી, ગમે તેવી ઈયળ હશે, ઘોડા ઈયળ છે, લશ્કરી ઈયળ છે, ગુલાબી ઈયળ છે, બધી ઈયળનું નિયંત્રણ માટે યુપીએલ કંપનીનું સેન્જી અત્યારે વપરાય છે। આની સાથે સાથે જો કદાચ ફૂગ હોય, શીંગ પીળી પડી જવી, શીંગને પાણી લાગવું, શીંગની અંદર કોઈ પણ પ્રકારની, જેમ કે વાત કરીએ તો આપણે ફૂગ લાગી હોય, કાળી છે, ધોળી ફૂગ, તો એના માટે કઈ દવા? તો એના માટે એક આપણે સામાન્ય ઓછા પૈસે અને ઓછા ખર્ચે દવા આવતી હોય તો એનું નામ છે ટફુના દવા। ગમે તેવી શીંગ પીળી પડતી હશે, ફૂગ હશે, એના નિયંત્રણ માટે યુપીએલ કંપનીનું ટફુના વપરાય છે। આના કન્ટેન્ટ છે 10% હેબુકોનાઝોલ અને 65% સલ્ફર। સલ્ફરથી એ લાભ થાય કે શીંગની અંદર તેલની ટકાવારી વધે મિત્રો। તો આની પછી આપણે ફાલ ફૂલ અને હુયા માટે આપણે વાત કરશું। તો એના માટે છે યુપીએલ કંપનીનું મેક્રીના હુયાની અંદર વધારો કરશે, ફાલ ફૂલ અને કોળમાં પણ વધારો આપશે। તો આ થયો છે આપણો સંપૂર્ણ યુપીએલનો એક સ્પ્રે। આ ત્રણેય દવાનું મિક્સ કરીને આના કુલ 12 પંપથી 10થી 12 પંપ થાય। પ્લસ આ દવા નાખવાથી તમારી શીંગની અંદર કોઈ પણ પ્રકારનો રોગ જોવા મળશે નહીં, કેમ કે ઈયળના નિયંત્રણ માટેની સેન્જી છે, ફૂગ માટેનું ટફુના છે, શીંગની અંદર પીળી પડતી હોય એની માટે ટફુના કામ આપશે, ફાલ ફૂલ અને હુયા અને વૃદ્ધિ માટે મેક્રીના છે। તો આવી રીતે સંપૂર્ણ માહિતી જોવા માટે, આપણા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવા નમ્ર વિનંતી, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે જલ્દી। કોઈ પણ પ્રશ્ન ખેડૂત મિત્રો જો તમને હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહી શકો છો। તો હવે આપણે વાત કરીશું કે ઓછા ખર્ચે વધારે નફો કેમ? તો એના માટે યુપીએલ લઈને આવ્યું છે યુનિમાર્ટની એક કિટ। તો એનાથી તમને બહુ મોટો ફાયદો થાય ખેડૂત મિત્રો। જેમ કે 3400 રૂપિયાની અંદર તમને કિટ મળે છે, જેમાં 60% સબસિડી છે। એની અંદર કુલ 13 પ્રોડક્ટ આવે છે, 3 છંટકાવની અને પાયાના 2 ખાતર, સોઇલ્સ માટેનું રેનોપોરવેક્સ, બીજ ઉપચાર માટે, પ્લસ ખડ નિંદામણ નાશક આયરસ આવે છે। તો એ તમને સંપૂર્ણ માહિતી આપી હું આવતા વિડીયોમાં। બસ અત્યારે અસ્તુ, જય જવાન, જય કિસાન।